પુષ્પનું સૌભાગ્ય છે કે તારા ચરણે આવીને લેટી જાય છે. પ્રભુ, આ સૌભાગ્ય મને આપ કે મારું આખું જીવન તારા ચરણોમાં આળોટવા માટે આવી રહી છું, તારા સંયમને પાળવા માટે આવી રહી છું, તારા રંગમાં રંગાવા માટે આવી રહી છું. માત્ર ને માત્ર તારા ચરણ કમલ નહીં, મને પ્રભુ તું આખો જોઈએ. પ્રભુ, મારા માટે પવન પણ તું અને ઠંડક પણ તું, પાણી પણ તું અને શીતળતા પણ તું, અગ્નિ પણ તું અને ઉષ્ણતા પણ તું, કલમ પણ તું, કાગળ પણ તું, માટી પણ તું, કલી પણ તું, લેખ પણ તું, લેખક પણ તું, દવા પણ તું, વૈદ્ય પણ તું, યોગ પણ તું, પ્રયોગ પણ તું, ઓમ પણ તું, રીંકાર પણ તું, જપ પણ તું, જપનાર પણ તું, માલ પણ તું, માલિક પણ તું, તીર્થ પણ તું, તીર્થપતિ પણ તું. દાદા, મારા માટે હવેથી મારું શાસન પણ તું અને શાસનપતિ પણ તું, મારું શાસન પણ તું અને શાસનપતિ પણ તું. આજથી આખું જીવન તારા ચરણોમાં સમર્પણ કર્યું. હવે બીજા કોઈનું માનુસ નહીં, બીજા કોઈનું સાંભળીશ નહીં, માત્ર ને માત્ર તું, તારા સિવાય બીજું કોઈ નહીં. ચક્રવર્તી પણ મળે નથી કબૂલ, આખી દુનિયાનું સર્વશ્રેષ્ઠ પદ મળે નથી કબૂલ, વિશ્વની સર્વોચ્ચ સંપત્તિ મળે પ્રભુ નથી કબૂલ. તારા ચરણમાં બેસીને તારી દાસી બનવાનું સૌભાગ્ય મળે પ્રભુ, આખું વિશ્વ હસતા હસતા છોડવા માટે હું તૈયાર છું.